એટલે ખોદારી છે આપણી પાસે. આ મોટાના 3 થઈ ગયા. ચા બની ગયો. બને નવરો હતો તેને લઈ લીધો. આ રવિયો ડેમના પારે લઈ આવ્યો. એને એક વિડીયો સારો થઈને મને જો હેરાન કરે. ચાર્જિંગ હાવ થઈ રહ્યું છે જો. હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું એક નવા વ્લોગમાં. તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલ રવિ પીઠિયા વ્લોગમાં. અને જો આપણે આવી ગયા પાણી વારવા. માંડવીનું બધું કામ પર લગભગ પતી જ ગયું છે, એટલે પછી આપણે આવી ગયા પાણી વારવા. થોડું ઘણું કામ છે તો કે વીણવાનું ને એવું છે હવે, બાકી બીજું કંઈ નથી. આજે આપણે કપામાં પાણી વારવાનું હોય. જો ખેરો ભરાઈ ગયો છે, ફટાફટ જઈને વારી આવું. નકર વાસલી જવાનું હોય. પાવડો એ છે નહીં આપણી પાસે. કોદારીથી વારવાનો છે, કારણ કે પાવડા વાં લઈ ગયા છે. માંડવીની ધૂળ ઓલી ભેરી કરે છે ને, ત્યાં ધૂળ છે ને ઢગલા, એ ભરવા સારું લઈ ગયા છે પાવડા. એટલે કોદારી છે આપણી પાસે. જો આ થોડીક તબિયત લૂઝ છે, એટલે અવાજમાં થોડોક ફેર પડી જાય, બાકી વાંધો નહીં આવે. હાલો તો બપોરે ઠાણું થઈ ગયું છે, પેટ પૂજા કરી આવે તો ખાઈ પીને પાછા આવી ગયા છે પાણી વારવા. જાઓ કેમ છે બાગ કપા? શું કે કેવોક લાગે? સારો છે કપા કે પતી ગયો? કમેન્ટ કરી દેજો કેવોક છે કપા અમારો. અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને વિડીયો ગમે તો લાઈક કરતા જઈજો. રોટાના 3 થઈ ગયા છે. ચા બની ગયો છે. જો ચા પીને જાય પાછા પાણી વારવા. નાખું ભરાઈ જ ગયું છે. જો કે પાણીનું કામ પૂરું થઈ ગયું છે, અને હવે હું જાઉં બાટવા ખરીદી કરવા. એવું ને લાઈટ નથી ફોનમાં. ચાર્જિંગ હાવ થઈ રહ્યું છે. જો 15% ચાર્જિંગ છે ફોનમાં. લાઈટ છે નહીં. આનું શું કરવું? હવે તો નાવાનું વિચારતો હતો, પાણી ગરમ થાય નહીં એટલા. લાઈટ નથી એટલે કરું કંઈ વધુ નહીં વગર ન જાય. બાકી બીજું શું હોય? મિની બુલેટને જાય રાખી દીધું હોય. આપણે લઈ જવાની છે મેના રાણી. હવે મેના રાણી થઈ જાય. મેના રાણી આપણે સ્પ્લેન્ડર લઈ જવાની છે. હવે મિની બુલેટને મૂકી દીધી. એમાં છે પેટ્રોલ થઈ રહ્યો. બાટવા જાય પેલા ભાઈબંધની દુકાને ભાઈબંધનો માવો ખાઈ લઈ. જો માવો ખવડાવે છે ભાઈબંધ. ખાઈ નાખીએ એનો માવો. ભાઈબંધ નવરો હતો તેને લઈ લીધો ભેગો બાટવા જવા સારું. આવ નવરી નો હતો, રખડતો હતો ગામમાં, તેને લઈ લીધો. હાલ રખડી એવી કાઢવા. રવિયો ડેમના પારે લઈ આવ્યો. એના એક વિડીયો સારો થઈને મને જો હેરાન કરે છે. જો એ લે વિડીયો. આવા કંઈક ફન ફતુર કરે છે આ બે. એક રીલ સારું થઈને